નમસ્કાર દર્શક મિત્રો, હું છું kamleshmodi મોરબીથી. દોસ્તો, રંગીલા રાજકોટની અંદર અમે ઢોસો ખાવાનું વિચારતા હતા. અમે કોમેન્ટ કરી કે ભાઈ ઢોસો સારો ક્યાં મળે છે, તો અમને dosa.com ની અંદર અમને એડ્રેસ આપ્યું. અમે dosa.com ગોતીને અને અમે અહીંયા પહોંચી ગયા હતા dosa.com વાળા પાસે. અને તમને બીજી એક મોટિવેશન આપું તમને. આ લોકો એન્જિનિયર કરેલું છે. જેટલા પણ એ લોકો ઓનર છે, ઓનર લોકોએ એન્જિનિયર કરેલું હતું. અને આ એન્જિનિયર કરવા છતાં પણ આ લોકોએ આ ફૂડનું ચાલુ કર્યું હતું. અને આજે ઢોસાવાળાનું કામકાજ ચાલુ કર્યું. અને બધા યુનિક બધા પોતે લોકો ફૂડી છે. એટલે ફૂડી હોય એટલે બધી જગ્યાએ જાતનું બધી જગ્યાએ જઈમાં નાસ્તો કર્યો તો આજે ઢોસા બની રહ્યા છે. અને દેશી ઢોસા જે ચૂલા ઉપર એ લોકો ઢોસા બનાવ્યા હતા. અને ચૂલા ઉપર ઢોસા બનતા હોય એટલે એનો ટેસ્ટ તો આખો કુદરતી નેચરલી ટેસ્ટ આવવાનો છે. અને જે મજા આવે આખી અલગ ઢોસાની. અને આપણા માટે આજે બની રહ્યા છે યમી ચીઝ રોલ, જે એની કિંમત છે 150 રૂપિયા. એટલે એની અંદર તો બધું ભાઈ અલગ વસ્તુ જ કરવી પડે. ઢોસો 150 રૂપિયામાં મળતો હોય એટલે કંઈક બીજા કરતાં ડિફરન્ટ ને બીજા કરતાં અલગ જ કરવાનું આવતું હોય છે. અને આ બની રહ્યા છે અત્યારે ઢોસા. એકી સાથે કેટલા ઢોસા બનાવે તમે જોવો ખાલી. ગેસની સગડી ઉપર ઢોસા બનાવે છે ભાઈ. એટલે ટેસ્ટ તો એનો યાર નેચરલી આવવાનો જ છે. ખરેખર શેફને પણ ધન્યવાદ દેવો પડે આટલા બધા એકી સાથે ઢોસા બનાવવા. પાણી નાખવાનું છે કારણ કે ઢોસો ચોટી ના જાય એના માટે પાણી નાખવામાં આવે છે. તવો સાફ રાખવો પડતો હોય છે એના માટે. અંધારું બહુ જ હતું પણ તો અમારા કેમેરામાંથી વિડીયો એટલો બધો શૂટ ન થઈ શક્યો. તમને બધાને ખ્યાલ જ છે કે અમે કેમેરાથી નહીં પણ અમે મોબાઈલના કેમેરામાંથી વિડીયો શૂટિંગ કરીએ છીએ. અને આ ઢોસો બની રહ્યો છે અત્યારે તમે જે જોવો છો. આ ઢોસો તૈયાર થાય છે. ઢોસો તો યાર એ વસ્તુ એવી છે ને કે લોકોને ભાવે છે. અમૂલ બટર થી વસ્તુ બનતી હોય એટલે એનો પરફેક્ટ ટેસ્ટ આવે યાર. ટેસ્ટમાં એકદમ બેસ્ટ થઈ જાય. બટર નાખીને પછી પ્લસ ઉપર એક્સ્ટ્રા બટર નાખ્યું છે. શિમલા મિર્ચ, ડુંગળી, ધાણા, એનો મસાલો, સિક્રેટ મસાલા બધા એમના યુઝ કરતા હોય છે એટલે હું તમને નહીં કહું, તમે જાણી લેજો. અને આવી રીતના ટ્રાય કરજો. ચીલી સોસ, સોયા સોસ, એન્ડ ચીઝ. અને આ બધું પાઉંભાજીની જેમ આપણે બનાવીને એવી રીતના આખું ક્રશ કરવાનું. અને પછી તો યાર યમી જ લાગે ને યાર. છે ને બાકી બધું એકી સાથે બધું ક્રશ કરવામાં આવે છે ને એટલે ટેસ્ટ એનો પરફેક્ટલી રીતના જળવાઈ રહે. મસાલા બધા એડ થઈ જાય એમાં. યમી ઢોસો છે ભાઈ. યમી ચીઝ રોલ છે. અને આને પીસીસ કરીને સર્વ કરવાના છે. ખરેખર આ બધા લોકોને યાર આવો વિચાર કેવો આવી જતો હશે ઢોસામાં. આની અંદર આવું યુનિક કરવું, અલગ કરવું. અને માથે ચીઝનો આખો વરસાદ કરવામાં આવ્યો છે. જુઓ તમે કેટલું ચીઝ નાખ્યું છે. માથે ચીઝ નાખ્યું છે બધું. અને હવે એને પાછું કોથમરી નાખી છે એટલે એનો નિખાર આખો અલગ જ આવે. અને અમારા કેમેરામેન ને પણ ખૂબ જ મહેનત કરી છે. આવું અંધારું હોવા છતાં પણ એ વિડીયો આખો ક્લિયર કરવો બહુ, તમને તો ખ્યાલ છે કે નાઇટ વર્ઝનની અંદર વિડીયો
ક્લિયર ન આવી શકે. દિવસ હોય તો હમણાં પરફેક્ટલી રીતના વિડીયો આવી જાય, પણ નાઇટની અંદર વિડીયો એટલો ચોખ્ખો નથી આવી શકતો. હવે ડીશની અંદર આખો એનો રોલ કરવાનો છે. વાહ, આ ઢોસાનું નામ છે યમ્મી ચીઝ રોલ, એટલે રોલ કરીને આપવામાં આવે છે. અને આ લોકો પાસે એટલી બધી વેરાયટી ઢોસામાં હતી કે સારું અમારે ફૂલ પેટ હતું ને આ લોકોના ઢોસા ખાવાની મજા આવે. તમે કદાચ માનશો નહીં, એ લોકો એમને કીધું કે આના પછી તમારે એક ડિઝાઇડ ઢોસો છે, જે સ્વીટની અંદર જે આપણે આઈસ્ક્રીમ ખાતા હોય છે ને, તો એ પણ એક લોકો ઢોસો બનાવે છે, પણ અમારી પાસે જગ્યા નથી પેટની અંદર, એટલે અમે આ એક જ ઢોસાથી પછી નેક્સ્ટ ટાઈમ ક્યારેક બીજી વાર આવશું ત્યારે ચોક્કસ એમનો લાભ લઈશું. અને હવે આપણે ઢોસો આવી ગયો છે. હવે ઢોસાનું આ મેનુ છે. કેટલા બધા પ્રકારના ઢોસા હતા, તો અમને સારો, મેં કીધું અહીંયા વધારે જે ઢોસો સારો અને લોકો જે ખાવા માંગતા હોય ને લોકોને જે મજા આવે એ પ્રમાણે અમને ઢોસો બનાવડાવો. અને અમને ઓર્ડર અમે પછી ચીઝ યમી અમે એમને કીધું કે આનું ડિમાન્ડ વધારે છે અને આ લોકો વધારે ખાય છે, એટલે અમે એ ટેસ્ટ કરવા માટે પહોંચી ગયા હતા અને ઓર્ડર આપી દીધો હતો. ઢોસાની એટલી બધી વેરાયટી છે કે રાજકોટની અંદર આટલા ઢોસા તમને મળવા બહુ અઘરી વસ્તુ છે. સારું દોસ્તો, હવે આપણે ઢોસો આવી ગયો છે, હવે ઢોસાનો ટેસ્ટ કરશું આપણે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું kamleshmodi મોરબીથી. દોસ્તો આપણે રંગીલા રાજકોટની અંદર આજે આવ્યા છે ઢોસા ખાવા માટે. તો ઢોસા ખાવા માટે જો સૌથી વધારે જેનું ફેમસ હોય એવા dosa.com, જે અમે તમને એડ્રેસ પણ નીચે આપી દઈશું. અને અહીંયા dosa.com ની અંદર બહુ જ ફેમસ છે અને બહુ જ વખણાય છે. તો અહીંયા એ ઢોસા કેવા છે ને કેમ વખણાય છે એ આપણે ટેસ્ટ કરવા આવ્યા છે કે એ લોકોની ખાસિયત એવી શું છે, તો કે આટલા બધો ટેસ્ટ અને આટલા બધી એ લોકોની કોમેન્ટ આવી હતી કે તો આપણે ટેસ્ટ કરશું. પહેલાં સૌથી વધારે ઢોસાની અંદર મહત્વની વસ્તુ હોય ને તો આ છે સાંભાર. સાંભાર ઉપર બધું ડિપેન્ડ કરતું હોય કે તમારે એ ઢોસામાં શું શું વસ્તુ છે. સાંભારનો ટેસ્ટ છે જોરદાર ટેસ્ટ છે, બહુ જ મસ્ત છે. બીજું કે બીજા લોકો જે સાંભારમાં નાખતા હોય છે એના કરતાં ડિફરન્ટ છે ને અલગ છે. ચીઝ યમ્મી ઢોસો, યમ્મી ચીઝ રોલ. હવે આપણે એમને ભાઈ આ લોકોનું નામ નહીં હોય કારણ કે એ લોકોનો ટેસ્ટ છે જોરદાર છે. અને આ ઢોસાની કિંમત છે 150 રૂપિયા. પણ 150 કરતાં જે આની અંદર જે બધી વસ્તુ છે ને ટોપ છે, એટલે જ મને ખાસ કોમેન્ટ આવી છે કે ભાઈ તમે dosa.com જાજો, ત્યાં ઢોસો બહુ જ વખણાય છે. અને આ લોકોનો જે ઢોસો છે ભાઈ જોરદાર છે. આની અંદર ચીઝ તમે જે જોવો છો, ચીઝ, મરચા, બધી વસ્તુને એડ કરેલી વસ્તુ છે, એટલે એનો જે ટેસ્ટ આવે છે બહુ જ મસ્ત ટેસ્ટ છે. ખરેખર તો ઢોસા ખાવાની રીત કટિંગ કરીને ખાવાની રીત છે, પણ આજે મારે આનાથી ઊંધું કરવું પડે એમ છે. આ ડાયરેક્ટ બાઇટ કરીને ખાવું પડે એમ છે. ઢોસો એવો છે કે આ ચટણી સાંભારની જરૂર પણ નથી પડે, ખાલી કોરે કોરો ઢોસો ખાઈ જાઓ ને તોય મજા આવે એવો ઢોસો છે. હવે નારિયેળ ચટણીનું ટેસ્ટ કરશું આપણે. એકદમ ટોપ. એ લોકોએ નારિયેળ ચટણીનું પણ બહુ સારી રીતના સારું કામ કર્યું છે. નોર્મલી છે એ જ છે, એમાં કોઈ બહુ ડિફરન્ટ નથી બહુ. પણ સાંભારમાં અને આ જે ઢોસામાં એ લોકોની જે કારીગરી આખી બીજા કરતાં અલગ છે. એટલે જો તમારે ડિફરન્ટ ને અલગ ઢોસો ખાવો હોય તો dosa.com પહોંચી જ જાજો. અમે નીચે એડ્રેસ આપી દઈશું. સારું દોસ્તો,
આપણે આવી જ રીતના બીજા વિડીયો અંદર પણ મળશું. ત્યાં લગીને અમારી કમલેશ મોદી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ.